હાથ કોર્નર એવોર્ડ કરવાનો હાથ કોર્નર એવોર્ડ કરવાનો એટલે હાથમાં એ વસ્તુ આપણે એનું કારણ ઇફ સપોઝ માણસ કામ કરે હવે તમે અત્યારે વાત કરી તો તમે લોહીના દાંત કાઢવા પણ એ જ વસ્તુ ઓપરેશનલ દરમિયાન થાય અને પેલો ઓપરેટર એને ખબર નથી વાગી ગયું છે ધાર વાગી ગઈ છે એ જો કપડાને અડી જાય that's what I'm saying. To kill the patient.